હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ગુજરાતી કુકિંગ વિથ કવિતા એન્ડ સરોજમાં. પાણીપુરી કે પકોડો નામ આવતા જ મોઢામાં પાણી આવી જાય છે. એવામાં તમે ઘણી વાર ઘરે બનાવવાનો ટ્રાય પણ કર્યો હશે, પણ માર્કેટ જે ક્રન્ચી અને ફૂલેલી નથી બનતી, તો એનું કારણ લોટ ગૂંથવામાં કંઈક ભૂલ હોઈ શકે છે. તમે અમુક સિમ્પલ વાતનું ધ્યાન રાખીને પાણીપુરીની પૂરીઓને બનાવો તો એ બહુ જ આસાનીથી માર્કેટની પાણીપુરીની જેમ ફૂલશે અને ઘણા દિવસો સુધી ક્રન્ચી પણ રહેશે. તો આવો આજે હું તમને કહીશ કે તમે માર્કેટ જે ટેસ્ટી અને ક્રન્ચી પકોડી બનાવવા માટે કઈ ટ્રિક્સ અને ટિપ્સને ધ્યાનમાં રાખી શકો છો. તો ચાલો બનાવીએ પાણીપુરી એટલે કે ગુજરાતી ભાષામાં પકોડી. જ્યારે પણ પાણીપુરી બનાવવા માટે સૂજી લો તો થોડી મોટી સૂજીનો યુઝ કરો. આ સૂજીને તમે ચાળી લો અને એની પાણીપુરી બનાવો. તમે બહુ જ ઓછા ટાઈમમાં અને બહુ જ આસાનીથી ઘરે બનાવી શકો છો. એટલી ઇઝી વિડીયો લઈને તમારા માટે હું આવી છું. એક વાટકી ઘઉંનો લોટ લઈશું. થોડું થોડું પાણી લઈને લોટને ગૂંદી લઈશું. તમારે મીઠું નાખવું હોય તો તમે મીઠું નાખી શકો છો. આપણો લોટ તૈયાર છે. બહુ જ નરમ પણ નહીં અને બહુ જ કડક પણ નહીં. આને આપણે એક પોલિથીનમાં રેપ કરીને 30 મિનિટ માટે એટલે કે અડધો કલાક માટે રાખી દઈશું. અડધો કલાક પછી લોટની રોટલી વણીશું અને પાણીપુરીની પકોડી જેટલી સાઈઝ હોય છે એટલી સાઈઝની ગોળાકાર વસ્તુ લઈશું. થાળી અથવા વાટકી કે તમારી પાસે જે પણ અવેલેબલ હોય. હવે એક જ સાઈઝમાં બધી જ પૂરીઓ પાડી દઈશું. આપણી પૂરીઓ તૈયાર છે, એ પણ એક જ સાઈઝમાં. આને આપણે કોટનના લીલા કપડાથી ઢાંકી દઈશું, કમસે કમ 10 થી 15 મિનિટ માટે. એક કઢાઈમાં તેલ ગરમ કરીશું અને પૂરીઓને તેલમાં ડીપ ફ્રાય કરીશું. જુઓ કેટલી સારી રીતે પૂરીઓ ફૂલી છે. પાણીપુરીની પૂરીઓને કણચાથી હલકું હલકું દબાવો, એનાથી પૂરીઓ બહુ સારી રીતે ફૂલશે. આપણી પૂરીઓ તૈયાર છે. હવે પૂરીઓમાં ભરવા માટે સ્વાદિષ્ટ બટાકા ચણા બનાવીશું અને ખટ મીઠું પાણી બનાવીશું. ત્યારે તો પકોડીની મજા આવશે. પહેલા આપણે પેસ્ટ બનાવીશું, જેનો ઉપયોગ આપણે બટાકા ચણામાં અને પાણીપુરીના પાણી બનાવવા માટે કરીશું. ચાલો બનાવીએ ચટણી. 50 ગ્રામ જેટલી કોથમીર લીધી છે, 2 લીલા મરચાંના ટુકડા કરી લીધા છે અને પાણીપુરીનો તૈયાર મસાલો 2 ચમચી લીધો છે. આ બધાને આપણે ખલમાં કૂટી લઈશું. વધારે પડતું પણ પીસી નથી લેવાનું. પણ એ પહેલા આપણે નાખીશું 1 ચમચી જીરાનો પાવડર, અડધી ચમચી લાલ મરચાંનો પાવડર અને અડધી ચમચીથી પણ ઓછું મીઠું. આપણે પેસ્ટ તૈયાર છે. 3 બાફેલા બટાકા મીડિયમ સાઈઝના લઈશું. એમાં આપણે તૈયાર કરેલી કોથમીર મરચાંની પેસ્ટનો અડધો ભાગ નાખીશું. આ પેસ્ટ બનાવતી વખતે તમે એમાં ફુદીનો અને કટકો ઇમલી નાખી શકો છો. એનાથી બહુ સરસ ટેસ્ટ આવશે. મારી પાસે અવેલેબલ નથી એટલે મેં નથી નાખ્યું. એક વાટકીમાં બાફેલા ચણા લઈશું, એને ખલમાં મોટું મોટું ખાંડી લઈશું. ચણાને પણ બાઉલમાં લઈ લઈશું. અડધી ચમચીથી પણ ઓછું મીઠું નાખીશું. અડધી ચમચી જીરાનો પાવડર નાખીશું. અડધી ચમચી લાલ મરચાંનો પાવડર નાખીશું. બધું જ હાથોથી મિક્સ કરી લઈશું.
ચિલ્ડ વોટર એટલે કે ઠંડુ પાણી લઈશું. આપણે બચેલી કોથમીર મરચાંની પેસ્ટ પાણીમાં નાખીશું. પાણીમાં મિક્સ કરી લઈશું. અડધી ચમચી જીરાનો પાવડર, અડધી ચમચીથી પણ ઓછું મીઠું નાખીશું. અડધી ચમચી જેટલું પાણીપુરીનો તૈયાર મસાલો નાખીશું. બધાને મિક્સ કરી લો. આપણી પાણીપુરીની પૂરીઓ તૈયાર છે. આપણી ગુજરાતી ભાષામાં કોરી પકોડી તૈયાર છે. મોઢામાં પાણી લાવી દે તેવું પાણી તૈયાર છે અને સ્વાદિષ્ટ બટાકા ચણા પણ તૈયાર છે. તો ચાલો પાણીપુરી એટલે કે પકોડી બનાવીને મજા લઈએ. એન્જોય યોર હોમમેડ પાણીપુરી. જો તમને આ રેસીપી એટલે કે અમારી પાણીપુરી ગમી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.